નમસ્કાર બજાર એટવાનમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. સમાચારમાં આગળ નજર કરીશું તો પહેલા નજર કરીશું તેની મેજર હેડલાઇન્સ પર. ફેડના ચેરમેન પોવેલની સ્પીચ પહેલા બજારમાં આવ્યો ઘટાડો. સેન્સેક્સ નિફ્ટીમાં 0.5% વધારેનું દબાણ. નિફ્ટી 19,300ની નીચે. બેંક નિફ્ટીમાં પણ 1% સુધીનો કડાકો. તો મિડકેપની 4 દિવસની રેકોર્ડ તેજી પર પણ આજે લાગી બ્રેક. ડિફેન્સ, મીડિયા અને ઓઇલ એન્ડ ગેસ સેક્ટર્સમાં શેર્સમાં આજે આવી તેજી, પરંતુ એફએમસીજી અને આઈટી બનાવી રહ્યા છે દબાણ. 4 દિવસની લોઅર સર્કિટ બાદ જીઓ ફાઇનાન્શિયલમાં આવી રિકવરી. 14.72 કરોડ શેર્સમાં થઈ ડીલ. કર્ણાટક સરકાર સાથે 450 કરોડની ડીલ બાદ કેન્સ ટેકમાં તેજી. શેરમાં 8.5%થી વધારેનો ઉછાળો. પેટીએમમાં થઈ મોટી ડીલ. 3.6% હિસ્સામાં પડ્યા મોટા સોદા. ડીલ બાદ પેટીએમમાં 1%ની મજબૂતી. અંબર એન્ટરપ્રાઇઝમાં બ્લોક ડીલ બાદ આવી મજબૂતી. અને ગુડ આફ્ટરનૂન અને માર્કેટ પર નજર કરી લઈએ. અત્યારના માર્કેટમાં આજે આપણે દબાણ ભર્યો છે. સવારથી કારોબાર જોઈ રહ્યા છે. ગેપ ડાઉન ઓપનિંગ જોયું અને ત્યારબાદ દબાણ યથાવત છે અને માર્કેટ બ્રેથ પણ નેગેટિવ જ ઝોનમાં આજે ફરી રહ્યો છે. નજર કરીએ કે કઈ રીતના સેન્સેક્સના લેવલ્સ છે અત્યારના. તો સેન્સેક્સ નજર કરીએ તો 44,997ના લેવલ્સ પર છે. 200-250 પોઈન્ટનું દબાણ. નિયરલી 39-40 બેઝિસ પોઈન્ટનું દબાણ જોઈ રહ્યા છે. ફોલોડ બાય નિફ્ટી 19,298ના લેવલ્સની આસપાસ કામકાજ કરી રહ્યો છે. નિયરલી 87 પોઈન્ટનું દબાણ જોઈ રહ્યા છે, એટલે કે 44 બેઝિસ પોઈન્ટનું દબાણ. મિડ કેપમાં સૌથી વધારે દબાણ છે અત્યારના 0.5%ની આસપાસનું 285 પોઈન્ટ સાથે 38,504ના લેવલ્સ. અને સાથે જ જો બેંક નિફ્ટીની વાત કરીએ તો અહીંયા પણ આપણે નિયરલી 200 પોઈન્ટનું દબાણ જોઈ રહ્યા છે, એટલે કે 45 બેઝિસ પોઈન્ટનું 44,299ના લેવલની આસપાસ. માર્કેટ બ્રેથ નેગેટિવ છે 1,803 કાઉન્ટર્સમાં, જ્યારે વેચવાલી જોઈ રહ્યા ત્યારે 1,024 કાઉન્ટર્સમાં આપણે ખરીદારી જોઈ રહ્યા છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરીએ તો અહીંયા નજર કરશું તો તમને ઇન્ડિયા વિક્સમાં 2%નો વધારો જોવા મળશે. 11.94ના લેવલ પર ઇન્ડિયા વિક્સ ટ્રેડ કરી રહ્યો છે. અને આજે જે જોઈ રહ્યા છે કે ઓલ અરાઉન્ડ આપણે વેચવાલીનો મૂડ જોઈ રહ્યા છે. ખાસ કરીને નિફ્ટી પીએસયુ બેંકમાં અત્યારના 0.25%નું દબાણ. નિફ્ટી રિયાલ્ટીમાં 1.25%નું દબાણ સાથે જ કારોબાર ચાલી રહ્યો છે. નિફ્ટી હેલ્થકેર હોય, ફાર્મા હોય, અહીંયા પણ એક દબાણ ભર્યો જ આપણે કારોબાર જોઈ રહ્યા છે. આગળ જોઈએ તો એફએમસીજી પણ એક કોઈ સપોર્ટ નથી આપી રહ્યું. 0.5%નું દબાણ આપણે એફએમસીજીથી આવતા જોઈ રહ્યા છે. આઈટી પણ સપોર્ટના મૂડમાં નથી. નિફ્ટી પીએસસી પણ 171 બેઝિસ પોઈન્ટનું દબાણ બનાવી રહ્યું છે. મેટલથી પણ 66 બેઝિસ પોઈન્ટનું આપણે દબાણ આવતા જોઈ રહ્યા છે. પોઝિટિવિટી ક્યાં છે તો એ નજર કરીએ તો નિફ્ટી મીડિયાથી તમને 1.5%નું એક સપોર્ટ ઝોન મળતો દેખાઈ રહ્યો છે 46 બેઝિસ પોઈન્ટ સાથે. એટલે સ્ટોક સ્પેસિફિક આપણે નજર કરીએ તો આજે જોઈએ તો સૌથી વધારે દબાણ આપણે જોઈ રહ્યા છે એ આવી રહ્યું છે અત્યારના સમયે પાવર ગ્રીડ તરફથી 0.2%ની સાથે. ઇન્ડસઇન્ડ બેંક 0.5%ના ઉપરનું દબાણ. એલએનટી, ડીઆરએલ, અલ્ટ્રાટેક સિમેન્ટ 1.5%ની આસપાસનું દબાણ બનાવી રહ્યા છે. જેએસડબલ્યુ સ્ટીલ, અદાની એન્ટરપ્રાઇઝ, અદાની પોર્ટ, ટાટા કન્ઝ્યુમર, એનટીપીસી જેવા કાઉન્ટર્સ પણ 1%ની ઉપરનું દબાણ બનાવી રહ્યા છે. નજર કરીએ કે ક્યાંથી પોઝિટિવિટી આવી રહી છે તો એ છે બજાજ ફિનસર્વ, બજાજ ફાઇનાન્સ તરફથી. બજાજ ફિનસર્વ તરફથી 1.25%નું પોઝિટિવિટી મળતી દેખાઈ રહી છે. ઓએનજીસી હોય, એશિયન પેઇન્ટ્સ, કોટક મહિન્દ્રા બેંક, ટાટા મોટર્સ, આઈશર મોટર્સ, બીપીસીએલ, એક્સિસ બેંક, ભારતી એરટેલ, આ બધા જ થોડી પોઝિટિવિટી એડ કરવાની કોશિશ કરી રહ્યા છે. નજર કરીએ કે બેન્કિંગ કાઉન્ટર્સમાં કઈ રીતનો કારોબાર ચાલી રહ્યો છે. તો આપણે જોઈએ તો કોટક મહિન્દ્રા બેંક, ફેડરલ બેંક, આઈસીઆઈસીઆઈ બેંક અને એક્સિસ બેંક તરફથી થોડી પોઝિટિવિટી છે. બાકી આપણે એક નેગેટિવ કારોબાર જોઈ રહ્યા છે. અને સૌથી વધારે અત્યારના જોઈએ તો ઇન્ડસઇન્ડ બેંકથી 0.5%ની ઉપરનું દબાણ બની રહ્યું છે. એચડીએફસી બેંક 1%નું દબાણ બનાવી રહ્યું છે. તો આજે હોલ એન્ડ હોલ આપણે જોઈ રહ્યા છીએ કે બજાર એક નેગેટિવ ઝોનમાં છે. એક નર્વસનેસ છે કારણ કે આજે જેક્સન હોલમાં ફેડ ચેરમેનની જે સેન્ટ્રલ બેંકની ત્યાંની મિટિંગ છે એમાં એક એડ્રેસ કરશે ને ખબર પડશે કે અમેરિકાનું હવે ઇન્ટરેસ્ટ રેટ સ્ટેન્ડ શું આગળ જતાં રહેવાનું છે. મનાઈ રહ્યું છે કે એક રેટ વધારો આપણે કદાચ જોઈએ. પહેલાં એવું હતું કે કદાચ એક રેટ કટની હવે તરફ આપણે જોઈ રહ્યા છીએ, પણ એ અત્યારના 2024 સુધી એ પોસિબિલિટી લાગતી નથી જે રીતે ઇન્ફ્લેશન ત્યાં બિહેવ કરી રહ્યું છે.
સિમિલરલી અને આજે ઘણી બધી બ્લોક ડીલ્સ પણ આપણે જોઈ રહ્યા છે. એ એક ઓફકોર્સ ભારતીય માર્કેટમાં આપણે એક સિનારીઓ જોયો છે, ન્યૂ બિઝનેસીસનો ઓફકોર્સ એક સિનારીઓ જોયો છે. અને યુએસ તરફથી આપણે જોઈએ તો બોન્ડ yields ઓફકોર્સ એક ચિંતાદાયક એક સિચ્યુએશન બનાવી રહી છે. અને ગ્લોબલ માર્કેટના જે પણ અસર પડી રહ્યા છે એ આપણા ભારતીય માર્કેટ પર અત્યારના દેખાઈ રહ્યા છે. જે ડીકપલ મોડમાં આપણે હતા એ આપણે લોંગર સુધી કદાચ નહીં ચાલી શકીએ. ઓલ્ધો આપણા માર્કેટ્સ એક પોઝિટિવ ટ્રેન્ડમાં છે, એક સ્ટ્રોંગ માર્કેટ છે ભારતનું અત્યારના. નિફ્ટીના જો લૂઝ કરનારા જોઈએ તો એક HDFC બેંક સાથે શરૂઆત થાય છે, પણ ગેનર્સમાં બજાજ ફાઇનાન્સ, એશિયન પેઇન્ટ્સ જેવા કાઉન્ટર્સ એક સારો એવો સપોર્ટ ઝોન આપી રહ્યા છે. એટલે એક ઘટતા અને વધતા શેરોમાં ઓફકોર્સ આજે એક ડિફરન્સ છે. ઘટતા શેર્સ વધારે છે. ગઈકાલે આપણે એક્સપાયરી પણ એક જોઈ, એક નેગેટિવ ઝોનમાં જ આપણે એક્સપાયરી જોઈ, એક માઇલ્ડ એક્સપાયરી જોઈ. અને એ જ આજે સવારના એક મોટું ગેપ ડાઉન પણ આપણે આવતા જોયું અને માર્કેટમાં એ હજી પણ હાવી છે. પણ વધારે વાતચીત કરીશું, પણ લઈ લેવો પડશે મારે એક બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. એલિક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. દીપન, ઘણું સ્વાગત છે આપનું. અને આપણે આખું જે વીક જોયું છે એ એક વોલેટાઇલ સેશન જોયું છે, પણ કઈ રીતના હવે તમે જોઈ રહ્યા છો માર્કેટને, અને જે અત્યારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે શું કહી રહ્યું છે કે આગળ જતાં આપણે શું હજી વધારે કોન્સોલિડેશન મોડમાં જ રહીશું? પ્રીતિ, ગુડ આફ્ટરનૂન. તમારા શો પર ઇન્વાઇટ કરવા માટે બહુ ધન્યવાદ. આઈ થિંક માર્કેટ એક સારા રેન્જમાં છે. તમે નિફ્ટી ને સેન્સેક્સ પર નહીં જુઓ, પણ જે મિડ કેપ ઇન્ડેક્સ છે ઇટ્સ ગોઈંગ ફ્રોમ સ્ટ્રેન્થ ટુ સ્ટ્રેન્થ અને ન્યુઅર હાઈસ ક્રિએટ કરતું જાય છે. અને ઓન ધ હોલ આઈ થિંક ઇન્વેસ્ટરના પોર્ટફોલિયોઝ આર ડુઈંગ વેરી વેલ. દેટ્સ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. એટલે પીપલ ડોન્ટ ઇન્વેસ્ટ ઇન સેન્સેક્સ એન્ડ નિફ્ટી, દે ઇન્વેસ્ટ ઇન ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ એન્ડ ધોઝ આર ઓલ ડુઈંગ વેરી વેલ. અને જે રીતના આ અર્નિંગ સિઝન પ્લે આઉટ થઈ છે, આઈ થિંક ઘણા બધા સેક્ટર્સમાં સારા એવા નંબર્સ આવ્યા છે. And at this point of time, there are so many investment themes which are playing out so well, right? From banking, capital goods, real estate, consumption. I think ઘણી બધી ઇન્વેસ્ટમેન્ટ થીમ સારી એવી ચાલી રહી છે. અને આપણે જોયા છે કે ઇવન ધ બીટન ડાઉન સેક્ટર્સ છે, સોફ્ટવેર, ત્યાં પણ સારી એવી બાઇંગ આવી રહી છે, બીકોઝ પીપલ આર એક્સપેક્ટિંગ મે બી ધ વર્સ્ટ ઇઝ ઓવર. And અમુક જે લાર્જ સોફ્ટવેર કંપનીઝ છે, recently they have won very big orders, so that also I think is improving the sentiment over here. પણ હાઉ મચ ઇન્ડિયન માર્કેટ્સ હવે જોઈ રહ્યા છે ગ્લોબલ માર્કેટ સિનારીઓને કેટલું આપણે ફોલો કરી રહ્યા છે, નથી કરી રહ્યા? કારણ કે ત્યાં સિચ્યુએશન ખરાબ છે, આપણે જોઈ રહ્યા છીએ, પણ ડીકપલિંગ મોડમાં આપણે ચાલી રહ્યા છીએ, પણ હાઉ લોંગ વી કેન ગો ઓન? I think this is nothing new, Preeti. ઘણા વર્ષોથી, say 10, 15, 20 yearsથી we have seen કે જ્યારે પણ ઓવરસીઝ માર્કેટમાં સેલિંગ પ્રેશર હોય છે ત્યારે આપણે ત્યાં પણ સેલિંગ પ્રેશર આવે છે, બટ somehow we don't fall as much as other global markets. અને જ્યારે ત્યાં થોડી ઘણી સ્ટેબિલિટી આવે છે કે થોડો પણ ઉછાળો ત્યાં આવે છે, તો we tend to do much better. એટલે yes, we are in a way coupled and yet decoupled. Coupled એટલે કે થોડું ઘણું નેગેટિવ ઇફેક્ટ આવે છે, but on the whole there is outperformance. એટલે ધારો કે ગ્લોબલ માર્કેટ્સ 3% decline દેખાય, તો we will be declining by 1-2%. If global markets are up 2%, we'll be up 3%. અને આખું તમે રેન્જ જોશો over the years or so, then we are seeing a very significant outperformance from our markets. એબ્સોલ્યુટલી. દીપન, બીજો જે એક ફેક્ટર છે એ ચાઇના +1, અને એનું આપણને ઘણો બધો બેનિફિટ મળી રહ્યો છે બિકોઝ ચાઇના ઇઝ ઇન અ રિયલી બેડ સિચ્યુએશન જસ્ટ નાઉ. કેટલો આપણે એડવાન્ટેજ લઈ રહ્યા છે, પ્લસ પીએલઆઈ સ્કીમ્સ તો છે જ, અને ઘણું બધું મેન્યુફેક્ચરિંગ બિઝનેસ અહીંયા આવતા આપણે જોઈ રહ્યા છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને કયા સેક્ટર્સને વધારે ફાયદો અહીંયા થઈ શકે છે? So China +1 is a long-term story, and it will take many years, I would say 3, 4, 5 years to play out. But certainly a positive development છે, અને એક જાતની નવી opportunity મળે છે ઘણી કંપનીઓને to explore. And also I think because of India shining, because of whatever we have been doing in the global scene, a lot of companies, MNC companies want to manufacture into India. But સૌથી biggest benefit China +1 has come in the electronic side, where we are seeing that now iPhone is being assembled in India, and that's very positive કારણ કે આ રીતના 2-3 વર્ષમાં પ્લે આઉટ થશે, ઘણા ખરા બધા કોમ્પોનન્ટ મેન્યુફેક્ચરર્સ પણ આવી જશે, and then we will become a very large player in the electronic business as well. જેમ કે you can take an example કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં શું થયું, પહેલા મારુતિ સુઝુકી આવી ત્યારે they were only importing all the components. But now India has such a well-developed auto component industry that they are able to export as well. And there are so many new auto OEMs as well. So similar વસ્તુ છે ને તે મોબાઈલ ફોન અને ઇલેક્ટ્રોનિક્સમાં પણ થશે કે ઇનિશિયલી એસેમ્બલી થઈ શકશે, as Apple is doing, as Samsung is doing, પણ ધીરે ધીરે entire ecosystem of electronic components will come into play. And that is very positive for the entire economy and for everybody કારણ કે they will require new capital equipment, so capital good manufacturing companies will benefit. They will provide employment, so that will lead to higher consumption because of higher income. So PLI ની જે effect છે ને is a very quiet and silent effect, and one cannot really pin down કે આ જ કંપનીને ફાયદો થશે. Of course there are certain winners like Dixon છે, કે Amber Industries છે, then there is of course Polymed, which is also benefiting from it. Of course there are 5 or 6 companies which are focused largely on PLI and getting good benefit. But the bigger benefit, I think, is in the unlisted space, which will, of course, have its positive effect on the listed space as well. Absolutely.
બીજું આપણે અત્યારના જે સિનારીઓ જોઈ રહ્યા છીએ ને ઇન્ડિયા ઇઝ ધ માર્કેટ એન્ડ આઈ રિમેમ્બર યુ ટેલિંગ મી ઇન આર લાસ્ટ બટ વન સેશન કે યુ નો નેક્સ્ટ 3-4 to 6 months અહીંયા ઇન્ડિયામાં જ રહેવું જોઈએ બિકોઝ ઓલ એક્શન ઇઝ લાઇંગ હિયર એન્ડ વી આર સીઈંગ ઓલ ધ એક્શન દીપન સ્પેશિયલી તમે મિડ કેપ ને કહ્યું કે જો ત્યાં એક્શન ચાલી રહ્યું છે દેટ મીન્સ કે પીપલ આર બાઇંગ સ્ટોક સ્પેસિફિક હવે આપણે અપ્રોચ રાખી રહ્યા છીએ બ્લોક ડીલ્સ આપણે ઘણી બધી જોઈ રહ્યા છીએ ને હવે અત્યારનું હું એડ્રેસ કરવા માંગીશ NBFCs આજે જુઓ બજાજ લાસ્ટ વીકમાં બજાજ ફાઇનાન્સ બજાજ ફિનસર્વ જેવા પછી માં એક ચડતી આપણે જોઈએ અને સાથે જ મેક્સ ફાઇનાન્શિયલ મનપ્પુરમમાં એક બ્લોક ડીલ આવતા જોઈએ આ સ્પેસ તમને કેવી લાગે છે બેન્કિંગ સેક્ટર સાથે? Well, I think we're very positive on the banks and NBFCs. Only problem is કે થોડી ઓવર ઓનરશિપ છે ત્યાં આગળ બધા જ ઇન્સ્ટિટ્યુશનલ રિટેલ પ્લેયર્સમાં ખાસે એવા બેંકના શેર્સ છે કે એનબીએફસીના શેર્સ છે એન્ડ ધેન ફ્રોમ રિસ્ક પોઈન્ટ ઓફ વ્યૂ દે કેનોટ બાય મોર બટ દેર ઇઝ નો ડિનાઇંગ કે આવતા 3-4 વર્ષ ઘણા સારા છે ઇકોનોમી માટે એન્ડ બેંક્સ એન્ડ એનબીએફસીઝ આર ડિરેક્ટ પ્લે ઓન ધી ઇકોનોમી અને જે રીતના આરબીઆઈની પોલિસીઝ આવી છે largely the banking system is the best ever shape it has ever been in history of India. I have never seen such a sound banking system and we are amongst the best in the world also. આપણા NPAs ગ્લોબલી એકદમ લો લેવલ પર છે ક્રેડિટ ગ્રોથ પણ સારું એવું આવી રહ્યું છે all the banks NBFCs are investing heavily into technology. They are expanding their manpower and team sizes for providing employment as well and એ લોકોનું focus is more on safe lending towards the retail sector અને ત્યાં પણ RBIના norms એવા સારા આવી ગયા છે કે they cannot end up over lending or over trading themselves. I think we are in a very good space when it comes to banks and NBFCs. And I think more or less, if you be with the large banks and large NBFCs, you will still get very good returns. સેપરેટલી આઈ વુડ લાઇક ટુ રિલાયન્સ પર હું વાત કરવા માંગીશ બિકોઝ અહીંયા આપણે ઘણી બધી ડીલ્સ થતા જોઈ રહ્યા છીએ જીઓ ફિનાન્શિયલનું આપણે એક સેપરેટ લિસ્ટિંગ થતા જોયું રિટેલમાં એક વેલ્યુએશન આપણે અત્યારના જોઈએ તો ઘણા હાઈ છે અને એ પણ ફ્યુચરમાં સેપરેટ આઉટ થશે રિલાયન્સ હવે હોટેલ બિઝનેસનું પણ ઓબેરોય સાથે આપણે જોઈ રહ્યા છે કઈ રીતે તમે રિલાયન્સને જોઈ રહ્યા છો જીઓ ફિનાન્શિયલ્સને જોઈ રહ્યા છો અને રિટેલ બિઝનેસને કઈ રીતે જોઈ રહ્યા છો? No, I think there's no doubt Reliance is doing very well and ઘણા બધા businesses જે લોકોના છે all of them are doing very well. Of course, there is oil to chemical business જ્યાં થોડી ઘણી cyclicality છે but that we all know about it and from time to time the cycles favor the company as well. હવે સૌથી મહત્વનો ક્વેશ્ચન રિલાયન્સમાં એ છે કે જે એ લોકોના 3 મેજર બિઝનેસીસ છે which is oil to chemicals, retail અને telecom એનું ઇન્ડિવિજ્યુઅલ લિસ્ટિંગ કેવી રીતના કરવાના છે there are two ways to do it કે these companies do an IPO in which case Reliance Industries becomes a holding company and then that is not very positive from minority shareholder point of view પણ Jio Finance ની જેમ એ લોકો ધારો કે સ્પ્લિટ કરીને આપણને ફ્રી શેર્સ આપે that will be huge value unlocking from an investor's perspective so I think time is right અને જે રીતના Reliance Retailમાં they have taken on new investors I think એ લોકોનું planning is there definitely there to do some corporate action to unlock the value over there. ડિફેન્સ એઝ અ સેક્ટરની આપણે ઓલવેઝ ચર્ચા કરી છે વધારે લાઇમલાઇટમાં પણ હવે આવી ગયું છે જે રીતે આપણે ચંદ્રયાન પરનું એક સક્સેસફુલ મિશન જોયું છે કઈ રીતે તમે અને ઓલ અરાઉન્ડ અત્યારના આપણે ઘણી બધી ડીલ્સ થતા બી જોઈ રહ્યા છો ઓલ્ધો ઇટ વિલ ટેક ટાઈમ ટુ મટીરિયલાઇઝ પણ કઈ રીતે તમે આ સેક્ટરને જોઈ રહ્યા છો અને કોઈ તમને અહીંયા કાઉન્ટર્સ ગમે? See, Preeti, largely ડિફેન્સની જે ટ્રેજેક્ટરી છે જે લોકોની ગ્રોથ રેટ છે ઘણું ખરું ડિસ્કાઉન્ટ થઈ ચૂકી છે અને મારા ખ્યાલથી લોંગ ટર્મ ટ્રેન્ડ ઘણા સારા છે there is good earnings visibility valuations are still reasonable but from a margin of safety point of view થોડું કરેક્શન આવી જાય 10-15-20% તો I think that will be positive and I think that is true across the board જે રીતના મિડ કેપ સ્ટોક્સ ચગી રહ્યા છે one should build in and expect કે 10-15%નું કરેક્શન આવી શકે છે So at these levels, I wouldn't want to frankly buy anything at all. થોડો હલકા થઈ જવાનું would be a better strategy. Of course, we are very positive on the medium term. We are very positive on the long term. પણ જે રીતના મિડ કેપ ઇન્ડેક્સ એક સરાંગ વધ્યું છે for the last several trading sessions, you can expect કે થોડું ઘણું correction આવી શકે છે. So from a timing perspective, I think it's just better to wait and watch and buy into a correction whenever it happens.
Dipan, you are a big believer in તમે જેમ પહેલાં બી કહ્યું કે રિયલ એસ્ટેટ ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન ટ્રાવેલ અહીંયા હજી પણ આપણે એક સારું એવું બૂમ જોઈ રહ્યા છીએ ઇન્ફ્રા કેપિટલ ગુડ્સમાં પણ આપણે એક મોટું અપસ્વિંગ જોઈ રહ્યા છે કઈ રીતે તમે અહીંયા કોઈ કાઉન્ટર સજેસ્ટ કરશો કયા કાઉન્ટર્સ પર તમારી વધારે નજર રહેશે? See, on the real estate side, as I said, long term is very good for companies like Godrej Properties, even Loda, Macrotech developers. I think long term trends are very good, even for DLF. Smaller companies also like Shobha, I think will do very well. And across the board, we are seeing very good traction in sales. But as I said, I think ઘણું run up આપણે જોઈ ચૂક્યા છે અને retail અને real estate માં પણ volumes have been surging last few quarters also. તો થોડું ઘણું I think from a mild cyclical dip should be expected. So go for the larger companies. As I said, I think very positive on companies which have got good execution. Godrej Properties, Macrotech, DLF, Shobha, Saras track record panche lokono. And if you want to have a bit of even flavor of rentals, then Brigade Enterprises che, they are doing very well. Oberoi Realty che, they also have a large retail rental presence as well. But broadly, I think that the segment should do very well. But as I said, I think થોડું આપણે કરેક્શનમાં લઈએ તો થોડું માર્જિન ઓફ સેફ્ટી આવી શકે. નેક્સ્ટ અત્યારના મીડિયા સ્ટોક્સમાં આપણે એક બઝ જોઈ રહ્યા છો વુડ ધેટ ઇન્ટરેસ્ટ યુ દેટ સ્પેસ? મીડિયા સ્પેસમાં આઉટલુક એટલો સારો નથી અમારો કારણ કે ઝી છે કે સન ટીવી છે their performance has been quite disappointing last several quarters. મીડિયામાં ખાસું એવું disruption થઈ રહ્યું છે. Advertising as well as subscription is going more and more towards OTT and આ બધા જે listed company ના OTT subscription છે they are not as good. I think we are seeing more and more Indian also viewership go towards Netflix or Prime Video or for that matter Hotstar and એ લોકો ખાસું એવું investment કરી રહ્યા છે on the content side which cannot be matched by the Indian broadcasters. So I'm very negative on media industry per se. And આ બધા જે large OTT players છે, they're anyway not listed, so there's no point in discussing them. But broadly, I think one should avoid the sector as a whole. ફાર્મામાં આપણે એક અત્યારના અપમૂવ જોઈ રહ્યા છે તમને કયું સેગમેન્ટ આઈ થિંક તમે હેલ્થ કેરને વધારે પ્રિફર કરો છો કે એપીઆઈ બિઝનેસ કયું તમને વર્ટિકલ અહીંયા પસંદ છે? No, I think from an entire healthcare perspective, top of the picking list would be the hospitals. જે બધી hospital companies છે, right from Narayan Rudralay to Apollo Hospitals, Rainbow, all of them have given very good numbers. Max Healthcare છે, they all have Fortis. I think they all have given very good performance in the last 2-3 quarters or so. આ બધા secular growth stories છે કારણ કે healthcare per spending is only increasing gradually. As more and more elective surgeries take place and there's more awareness of having good health care. And આ બધી જે hospital companies છે they have been very sensible in terms of expansion. એટલે ધારો કે નવી hospital setup કરે છે તો they wait for it to break even before they go in for another large capital expenditure. અને એકવાર એ લોકોએ asset કે એકવાર hospital setup કરી દીધી then as and when the occupancy rate increases automatically operating leverage નો ફાયદો થાય છે એમને. So very positive from a healthcare perspective. I think we would prefer, of course, the hospital companies, and then of course look at the diagnostic companies. But the diagnostic companies thodi महंगी लागे छे on a price to earnings multiple basis. Pharmaceutical companies, yes, but only those which are focused more on the domestic market. જેમ કે Mankind Pharma છે, JB Chemicals છે, Eris Life Sciences છે. I think focus is more over there. But within the pharma also જે રીતના quarterly numbers આવ્યા છે અને જે રીતના સારા સમાચાર આવી રહ્યા છે from US generic market કે ત્યાં આગળ જે price erosion છે હવે ઘણું ઓછું થઈ ગયું છે and there is good amount of consolidation within that space. So that's I think very positive from that perspective and આવતા 2-3 quarters will be very good for pharma as well. પેટીએમમાં આપણે એક ડીલ થતાં પણ જોઈ છે એક એક્ઝિટ જોઈ રહ્યા છે પેટીએમ્સ જેવા કાઉન્ટર્સમાં તમને કેટલો કઈ રીતના તમે વ્યૂ રાખીને ચાલી રહ્યા છો? See, I think Paytm clearly market has surprised the market. અને જે રીતના એ લોકોની strategy follow કરે છે quarter after quarter they are showing very good improvement in all the divisions, whether it is payment or sourcing of loans or
selling financial products. I think they are good, very good at execution. And their costs also they have kept under control. I see within the next few quarters, a look of solid profit mari sakse. And this could be one of the unique companies within the fintech space with no parallel example per se. So very positive on Paytm, but it's a long-term story. And do keep in mind that stock prices run up also a lot recently, so you could expect a correction. So buying at decline would be more sensible for Paytm as well. 10-15% correction આવે, so you would have a good price entry point. એબ્સોલ્યુટલી ઓન દેટ નોટ દીપન ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ અત્યારે બસ આટલું જ. તમે જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.